હલો. હા બોલો બેટા. હલો સૌરીબા. હા બોલો બોલો. અરે અવાજ આવે? મેં કીધું નહીં આવતો. ના ના આવે. હા એવું છે એમ? ઓય શું હતા? ખબર શું શું બાબર? તો હજી આવ્યો જ નથી કે હોય ને થોડી કે એવું એમ? ડાભી ચડી જવાના? સવારનો કાલે આ બપોરે આવી કે લગભગ હે? કાલે આવી કાલે. એવું છે એમ? હવે બોલો. ગેરેજે બેઠા કે એમ જ? ના હવે અમે તારો ફોન આવ્યો એટલે બારો આવ્યો રોડ બાર. બોલો. બરોબર. હવે શું કીધું તો ઈ ટાઈમે મારા પપ્પા બાજુમાં હતા એટલે. હા એમ હતું એમ. હા. તો તારે સારું હવે બોલ તારે જે વાત કરી છે. એટલે તમે શું કીધા હતા મને હવે ચોખ્ખું ચડ દિલ ખોલીને વાત કહો તો હું ખબર પડે. મને ઈ ટાઈમે કઈ સમજાતું જ નતું તો ખબર પડે મને એમ. હવે એ તો કોઈ સમજે છે છોકરા મારા કામ છે કીધું છે બધું. હવે હું પૂરી સમજી ગઈ. હવે પૂરી સમજી કીધું. એટલે હું તો કે મેં તમને કીધું તું કે હું તો પૈસા નો બોલી હતી. પણ તમે કહો કે મારા પૈસા નહીં જોતા તો વાંધો નહીં, કશું વાંધો નહીં, પૈસાનું હાટું ના હોય તો. પણ તમે કોઈ હું દઉં એની તો ના પાડી. હે બોલ ને શું હાલે બોલ. તમે કહો ઈ તો ના તમને ના પાડી મેં. હું તો તને તેમ કીધું તેમ તો કોણ મારા શું કેવું પડે સોન કેમ નથી એમ પણ એમ ચોખ્ખું તમે કહો તો કોઈ સમજો નહીં પડે. આ તો એમ તો કઈ રીતે સમજુ કહો એમ, બીજું કઈ નહીં. હે હવે સમજે ખરી બધું શું કામ સેવરા સમજ નથી ગોડી. અરે હા શું વસ્તુ કઈ સમજતી નહીં એટલે નકા તો કોઈ નથી ઉભા. સમજી જઈ છે વાત નથી થોડી તારે શિવ કેમ પ્રેમ છે વાત આવે કાતો યસ કે મેં ન કે વાત પૂરી છે ને. જો સમજાય છે તો બધું શું હું કહેવા માંગુ છું શું કે છે હું સમજી ગયું છે જે તારે કેવું તો યસ કે આવું ખાલે ના કે ના પાડે છે ના હું વાત પૂરી. બરોબર. એટલે તમે એને ભાષામાં કહો શું એમ? હું શું ભાષામાં કહે છે એમ કેમ ને હું સમજણ કરું. હે શું ભાષામાં કહે છે? અમે તો એને શારીરિક સંબંધ કહો, બીજું શું કહો? હા બસ એ જ ને. બોલ. તો તમે કોઈ દી હું આવું. ક્યાં આવે? તમે કોઈ આમ હું અહીંયા આવું ચાલે તારી ઘરે અમને એક રૂમ તો નવરો પડ્યો. એક રૂમમાં કદી તારી મમ્મી ગયો અને એક રૂમમાં આપણે નમેલ પડે. ઘરે તો પણ હું કઈ રીતે શેરિંગ કરી શકું? ન થાય. આવી બોલ. તમે કહો. અરે બાબર રાખશો બાબર રાખો કે તો રાધનપુર જાવું રાધનપુર વારે જાવું વારે ક્ષેત્રમાં શ્યામમાં રાખવું શ્યામમાં તો કે તમે કહો. તમને તો જગ્યા ખબર હોય, અમારે જેવાનું ખબર હોય કહો. મને તો આ બાજુનો એક્સપિરિયન્સ કોઈ છે નહીં. તો ડાભી આવી ડાભી એમ તમારા ઘરે? એવું છે એમ? મારા માની હોય એ હોય તો રૂમ દીધા છે ને આપણે નાગદીપી નું મકાન ખાલી પડ્યું ને દોડી સાઈડમાં. બરોબર. તો ચડી આવી બોલ. હું ગોઠવું ફ્રી હોય ત્યારે હું તો મને કહીશ. એટલે કેટલા જ જાય કાલે પરમ દિવસ 2-3 દિવસ તો લાગશે એમ. 2-3 દી કાઢીને શું કામ છે આપણે હવે સમજી પ્રેમથી એકબીજાને સ્નેહ બાંધવો તો સ્નેહ પ્રમાણે કરે એના વાયદા ન હોય સમજાય ને. ખોટો મોહ લાલચ રાખીને બેઠો તારે પ્રેમથી વાત કરે છે ને કરે હોય જ ને. નક્કી તબ્યું હે નક્કીથી વાત કરે છે ને હોય જ ને. તો એમ કઈ ને પછી શું થાય તો તું તો હમે મારે તારી બહેનો તો જોઈશું તો તે તો ખરી ને કેને મારે એનાથી મેં રાતે ખરોલો એટલે એમ તો ઉંમર છે એટલે થોડોક ફિલિંગ ઓછો એટલે તારી મજા ના આવે ને જોયું એટલે હમણાં 4-5 દિવસ નથી એટલે થોડું ફિલિંગ સારું આવે ને મારું એમ કેવું. એ વાત સાચી. હું સમજે છે ને બધું એટલે હોય જ ને. એ તો બરોબર હે. અને એમાં તારે મજા રહી છે અમારે તો એવું થોડુંક તારે ઘણું શીખરે. એ વાત સાચી. કારણ કે જેવું વધારે થોડું ફિલિંગ આવે તારે મજા આવે ને. હા તો પણ મજા લેવી થોડી મજા માણવી પડે. તો હમણાં 4 દિવસ હું હોય છું એટલે થોડુંક રમાવટ છો એટલે સારું હોય ને.
ખેત બપોરે કાઢી અહીંયા આવું બસ ચાલુ છે આપણે ના ચાલુ ખબર નહીં. હા ખેત હું તો ડાલા બીજા નહીં આવું હોન્ડા લઈને આવું તો કેમ કરું અહીંયા આપો તો અહીંયા પણ કરે તો બા આમ તો ઘરે ક્યાં પછી તું હોય દાડે કોઈ હોય સારા કોઈ હે તારે ઘરે દાડે કોણ હોય છે દિવસે તારી મમ્મી એક હોય છે ને બીજું કોણ હોય કરે? ના હોય તો એમ હોય બીજા કોઈ? તો દાદી આવી સારું ક્યારે આવી ગયો તેથી તમને આવી જાય પણ મારે સીધી કરતો ફાવે ને અમે હું કરીને બેઠો તું આવે એટલે મારે ઠંગે ઉઠો તો અમે કડક ઉઠું કાલે પરમદાસ 100% ને કેટલા વાગે એ નક્કી નહીં પણ હું આવીશ કોણ હું કઈ ને આવીશ. સારું એકલી આવી કે કોઈ છોકરો બીજો તેડી આવી? ના એકલો એકલો તો આવી કઈ કે કોઈ છોકરા બીજા કોઈ પહેરવા મેલું કે તો મોહમાં આવું કેવું કઈ કરવું છે? ના એ તો હોતો નહીં. બરાબર છે વાતો બરાબર છે ને તમે જે બે છે ને કે નહીં હરપણ વાત કરે? ના એમ થઈ જાય છે બરાબર ને? હરપણા આટે શું તમારે તો હવે સેઈ છે એમ મારે છે તારે છે ને તારે શું હે તારે એવું ન મને આવે એવું હોય તો ને હરપણ હોય તો કે આ તો નતો કરું પણ તમે કીધું હું નાના પાડી કે એવું ન પરંતુ તારું એવડું જોડું મારે હોવું જોઈએ ને ભાગે. મન તો હવે શું પણ તોય તમે કહો એટલે રેડી આપણે. સારું હા તો આપણે મેળ પાડશે આપણો તારો બરાબર. હા હું કહીશ ને એટલી વાર માથે રહીશ માથે ઓલી ફિલિંગ આવવાની ગોળીઓ આવે છે લેતી આવી તારે મળે તને ખબર પડે કઈ ગોળી આવે? ના નથી રાખતી તો? ના મને ખબર નહીં. એક છે ઠંગે તો સાદી ભાષામાં ઠંગે હારો ને એવી ગોળી આવે છે કઈ ઘણી વાર કડક હારો એવી ગોળી આવે તો આંગણવાડી વાળી પાસે બોલી નહીં તારે બેન ને કારણ મેડિકલમાં કેવું નથી તને ખબર ને દવાખાનામાં કે હું લઈને આવું? મને નહીં ખબર. હા તો હું લઈને આવું ને હા આમ કડક એમાં તારે ઠીક રહે ને કે ઢીલો એમાં ઠીક રહે? તમે જેમ ગમે એમ. ના એમ બોલ શર્માય મત હવે શર્માય શું કહું? હે તું તો ભાવના દીદી હે